નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે અમુક ચેપ્ટર નંબર 4 રનિંગ ચેપ્ટર હતું એના બાકીના દાખલા જોઈએ. સ્વાધ્યાય 4.1 ના નાના પછીના દાખલાઓ હવે આપણે આજે દાખલા નંબર પૂછેલી છે. સ્વાધ્યાય 4.1 નો પ્રશ્ન નંબર 12.
ये माइनस वन छेदमा आर माइनस वन, ये एक भाग हुआ आर नी ए कॉमन मा आर नी के प्लस वन माइनस वन छेदमा आर माइनस वन आर बना हुआ बरोबर चल जाने की वजह हमने देखा है लेसनर तो हमारे साबित करा हमने तो लेकिन प्लस वन सत्य है जो साबित कर आर ना सर आरे અહીંયા તો તમારે લખવું હોય તો અહીંયા તમે લખી શકો છો એક પરથી લખવાનું છે કદાચ મેં એક દાખલો નહીં લખ્યો પણ તમારું બધે દાખલામાં લખવાનું છે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો આ પ્રશ્ન નંબર 12 વચ્ચેના બધા પ્રશ્નો સહેલા છે વિદ્યાર્થી મિત્રો એ બધા થોડા ઘણા તમને હોમવર્કમાં આપેલા છે હવે ડાયરેક્ટ આપણે પ્રશ્ન નંબર 18 કરો છો જો ચેપ્ટરમાં છે વિદ્યાર્થીઓ ચેપ્ટરમાં આપણી પાસે એક જ રીત છે ત્રણ સ્ટેપ ફોલો કરવા માટે તમારો જવાબ આવી છે એટલે હવે તમને પ્રેક્ટિસ થઈ ગઈ હશે દાખલાઓ તમે જાતે કરી શકતા હશો હવે જે કઈ દાખલાઓ બાકી રહ્યા છે પ્રશ્નો 18 એના પછીના દાખલાઓ એ બધા દાખલાઓ આલેખી દાખલા પણ છે થોડા અલગ રીતના પણ દાખલા છે 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ ડોટ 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 પ્લસ n હવે અહીંયા ઇક્વલ ટુ જગ્યાએ લેસ ધેન આપેલા છે બરોબર છે ઇક્વલ ટુ જગ્યાએ લેસ ધેન આપેલા છે હવે આપણે એક કરીએ છે n બરાબર 1 માટે ડાબી બાજુ લઈએ તો ડાબી બાજુ આપણી પાસે છે 1 અને જમણી બાજુ સરખી નથી લાવવાની જોઈએ કે ડાબી બાજુ ચલો મૂકી દઈએ કે આવું થાય છે કે બરાબર ઇક્વલ ટુ નથી કરવાનું આપણે ડાબી બાજુ n બરાબર 1 નું મૂકીશું n બરાબર 1 એટલે ભૂલ પર આવશે આ લેસ ધેન આપણે સત્ય છે કે જોઈ લઈએ તો અહીંયા 1 ના છેદમાં 8 અહીંયા 1 મૂકીએ તો 2 વત્તા 1 એટલે શું થાય મારો 1 જ થશે અહીંયા આવશે 1 ગુણ્યા 1 આ એક ગુણ થશે 1 1 ના 1 અને 1 ના છેદમાં 8 બરોબર છે અહીંયા શું આવતું આ સોરી અહીંયા ભૂલ થઈ 2 વત્તા 1 3 થાય 3 નો ઘન 27 ના છેદમાં 8 એટલે આ તો સત્ય છે 27 ના છેદમાં 8 કરશો એટલે 3 પોઈન્ટ સમથિંગ આવશે એટલે આ તમારું સત્ય છે p ઓફ 1 તમારું સત્ય છે હવે વિદ્યાર્થી મિત્રો આપણે n બરાબર k માટે શું ધારીએ છે કે p ઓફ k સત્ય છે n હાલ p ઓફ k સત્ય છે શું થશે 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ વગર કે લેસ ધેન 1 અપોન 8 2 કે પ્લસ 1 નો અને આ છોડો સંખ્યા નંબર 1 n ની જગ્યાએ k મૂકી દીધો છે n બરાબર k પ્લસ 1 માં 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ વગર k પ્લસ 1 અહીંયા આપણે p પ્લસ 1 મૂકીશું શું આવશે 2k પ્લસ 2 પ્લસ 1 2k પ્લસ 3 થશે આવું થયું થાય તો p ઓફ k પ્લસ 1 સત્ય છે તેમ કહેવાય less than 1.8 2k plus 1 cube
હોવાથી આ થશે 1+2+3 k+1 એ પણ શું હોય એ પણ એકના છેદમાં 8 તમે આપેશો એકના છેદમાં 8 તમારી પાસે સમીકરણ નંબર 1 છે સમીકરણ નંબર 1 નો તમારે ઉપયોગ કરવાનો છે સમીકરણ નંબર 1 નો ઉપયોગ કરો જ્યારે તો સમીકરણ નંબર 1 નો જ્યારે તમે ઉપયોગ કરશો તો કઈ રીતનું આવે છે સમીકરણ નંબર 1 આપણી પાસે આપેલું છે તો વિદ્યાર્થી મિત્રો આમાં છે એક મિસ્ટેક થઈ છે રકમ રકમમાં આપણે મિસ્ટેક કરી છે રકમ રકમ મિસ્ટેક કરી તો જો આપણે ફરીથી જ કરીએ રકમ રકમમાં જ મિસ્ટેક કરી હતી તો અહીંયા શું છે કે તમારી પાસે વર્ગ છે તો આને કાઢી નાખી ફરી સંદર્ભ સુધી આપણે આપણો આપો તો જો કરી રીતના થશે અહીંયા વર્ગ છે એ જ રીતના એન બરાબર એક માટે ડાબી બાજુ છે બરાબર ડાબી બાજુ મૂકી દેવી ડાબી બાજુ માં શું આવશે તમને એક આવશે અને જમણી બાજુ માં મૂકી દેવી એકના છેદમાં 8 એક વત્તા ને 3 આવશે 3 નો વર્ગ 9 આવશે 9 ના છેદમાં 8 શું થવું જોઈએ ડાબી બાજુ અહીંયા શું છે 1 અને 9 ના છેદમાં 8 ની બાજુ મૂકવું પડે 9 ના છેદમાં 8 છે માટે ડાબી બાજુ લેસ ધેન જમણી બાજુ આવું છે એટલા માટે શું થાય તમારું p ઓફ 1 સત્ય છે n બરાબર k માટે n બરાબર k માટે p ઓફ k સત્ય છે તેમ ધારો એમ ધારી લઈએ શું આવશે તમારું 1+2+3+k < 1/8 2k + 1 નો વર્ગ ગુણ્યા વર્ગ છે હવે n બરાબર k + 1 આપણે આનું ઉપયોગ કરવાનું છે n બરાબર k + 1 માટે n બરાબર k + 1 માટે ડાબી બાજુ અને જમણી બાજુ માં ડાબી જમણી બાજુ મૂકી આવે તો આપણે કહી શકીએ ચલો આ લઈએ છીએ આપણે ડાબી બાજુ લઈએ બરાબર છે વિદ્યાર્થીઓ તો આપણે આનો ઉપયોગ કરવાના છે કરી લઈએ ચલો k + 1 માટે મૂકી દઈએ જરા k + 1 મૂકી દઈએ તો અહીંયા 2k + 3 આવશે આ આપણે જોયું થાય તો p ઓફ k + 1 સત્ય છે હવે આનો ઉપયોગ કરશું આપણે સમીકરણ નંબર 1 નો ઉપયોગ કરશું કઈ રીતના કરીએ છીએ વિદ્યાર્થીઓ આમાં થોડું અલગ રહેશે બંને બાજુ આનો ઉપયોગ કરશું આનો આપણે બંને બાજુ k + 1 કરી દઈશું આ બાજુ k + 1 મેળ્યા અને આ બાજુ પણ k + 1 કરી દઈશું હવે આ બાજુ સેમ ઇન્ડિસ લેવાનું છે બધું સરખું જ લેવાનું છે ડાયરેક્ટ k + 1 લખી નાખી અહીંયા સાધન તો આપણો વિદ્યાર્થીઓ તમે 4k1 + 4k + 1 પ્લસ કે પ્લસ આવું છે હવે આ બધું તમારે નિર્ણય લેવાનું છે અહીંયા તમે સાધન પર 8 લસા આવશે 4k1 + 4k + 4 + 8k + 8 આવું થશે 1+2+3 k + 1 લેસ ધેન પર અહીંયા શું આવે છે કસમાં 4k હોય વત્તા 12k વત્તા 12 1+2+3 + k + 1 લેસ ધેન આને આપણે કહેવાય 2k + 3 નો ઘન કહેવાય તમે જાતે ચેક કરી શકો છો 2k + 3 નો ઘન કહેવાય કે નહીં આવે છે ને p ઓફ k + 1 સત્ય છે આગળ આપણે જોઈ શકીએ છીએ હવે કરીશું 2k